नमो नोये सौरियंताम नमो नोये सौदानम नमो नोये सौवायरियाम नमो नोये सौजयानम नमो नोये सौत्रिकावती सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जयंति योगिना कामदं मोक्षदं से ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम गौतमी मंगलम कुंकुंडारी उजेन्द्र मंगल नमः सुमरिस्ताराय प्रवचन सार भगवान कुमकुंदाचार्य रचित प्रवचन सार तथा भगवान अमृत चंद्राचार्य रचित प्रवचन सार में टीका तत्व प्रदीपिका एनो स्वाध्याय अपने करी रहा छे। ज्ञेय तत्व प्रज्ञापन की गाथा नवाणु स्वाध्याय चाले छे। नवाणु गाथा एनो अनिवार्य अने टीकानो केटलोक भाग अपने वाचन में लीधो छे अने ते पछी थी पूज्य गुरुदेव तेनी उपर आपेल प्रवचन नो केटलोक भाग अपने कर्यो छे। हवे आज आगळ लईए छीए। मूल गाथाना उपोद्घातमां तो एम कह्युं के उत्पाद व्यय द्रव्यात्मक होवा छतां द्रव्य सत छे એમ દર્શાવે છે અને પછી ગાથામાં એમ કહ્યું કે સ્વભાવમાં અવસ્થિત હોવાથી દ્રવ્ય સત છે, દ્રવ્યનો જે ઉત્પાદ વ્યય દ્રવ્ય સહિત પરિણામ તે પદાર્થોનો સ્વભાવ છે। ઉત્પાદ વ્યય દ્રવ્ય એ પદાર્થનો સ્વભાવ છે અને સ્વભાવમાં જે સ્થિત રહેલું છે દ્રવ્ય એટલે કહે છે કે સ્વભાવમાં અવસ્થિત દ્રવ્ય એ સત છે હોવા ગણે છે। ટીકામાં અમૃતચંદ્રાચાર્ય ભગવાને ઘણો વિસ્તાર કર્યો એમાં આપણે પહેલો ભાગ વાંચ્યો છે અને સમજ્યા છીએ। પછી બીજો ભાગ આજે જરાક સમજવાનો છે પણ અનુસંધાન પ્રાપ્ત થાય એટલે પહેલેથી ટીકા વાંચીએ છીએ। એટલે અહીંયા અમૃતચંદ્રાચાર્ય ભગવાન કહે છે કે અહીં એટલે વિશ્વને વિશે સ્વભાવમાં નિત્ય અવસ્થિત હોવાથી દ્રવ્ય સત છે। સ્વભાવ દ્રવ્યનો દ્રવ ઉત્પાદ વિનાશની એકતા સ્વરૂપ પરિણામ છે। આવો સ્વભાવ છે, દ્રવ્ય ઉત્પાદ વિનાશની એકતા સ્વરૂપ પરિણામ એવો દ્રવ્યનો સ્વભાવ છે। એટલે કોઈ પણ દ્રવ્યમાં પર્યાયના ઉત્પાદ વ્યય હોય છે અને એ જ સમયે એ જ વખતે વસ્તુ ધ્રુવપણે ટકીને રહી છે। જેમ દ્રવ્યનું વાસ્તુ એટલે રહેઠાણ ઘર સમગ્રપણા વડે અખંડપણા વડે એક હોવા છતાં વિસ્તાર ક્રમમાં પ્રવર્તનારા તેના જે સૂક્ષ્મ અંશો તે પ્રદેશો છે, તેમ દ્રવ્યની વૃત્તિ સમગ્રપણા વડે એક હોવા છતાં પ્રવાહ ક્રમમાં પ્રવર્તનારા તેના જે સૂક્ષ્મ અંશો તે પરિણામો છે। જે વિસ્તાર ક્રમનું કારણ પ્રદેશોનો પરસ્પર વ્યતિરેક છે એટલે કે જુદાપણું છે, એક પ્રદેશથી બીજો પ્રદેશ જુદો છે જેનાથી ત્રીજો પ્રદેશ જુદો છે એમ પરસ્પર એ જુદાપણું છે એટલે વિસ્તાર ક્રમનું કારણ પ્રદેશોનો પરસ્પર વ્યતિરેક છે। વસ્તુ તો અખંડ ભેદ છે પણ વિસ્તારનો ક્રમ જે બતાવ્યો તો એ એક પ્રદેશથી બીજો પ્રદેશ જુદો છે એટલે તેવી રીતે કહે છે કે તેમ પ્રવાહ ક્રમનું કારણ પરિણામોનો પરસ્પર વ્યતિરેક છે। જે પરિણામો થઈ રહ્યા છે તે એક પરિણામ જે છે તે બીજા પરિણામથી જુદું, એના પછીનો પરિણામ એનાથી જુદું, એમ દરેક પરિણામનો પરસ્પર વ્યતિરેક છે। હવે આગળ લઈએ છીએ, અહીંયા સુધી આપણે સમજ્યા છીએ। અમૃતચંદ્રાચાર્ય ભગવાન આગળ કહે છે કે જેમ તે પ્રદેશો પોતાના સ્થાનમાં સ્વરૂપથી ઉત્પન્ન અને પૂર્વરૂપથી વિનષ્ટ હોવાથી તથા સર્વત્ર બધે પરસ્પર અનુસ્યુતિથી રચાયેલા એક વાસ્તુપણા વડે અનુત્પન્ન અવિનષ્ટ હોવાથી ઉત્પત્તિ સંહાર દ્રવ્યાત્મક છે। પ્રદેશો વાત લેવી પહેલા
તો કે છે કે તે પ્રદેશો પોતાના સ્થાનમાં પોતાના સ્થાનમાં જ છે, પ્રદેશો કઈ આગા પાછા ખસતા તો નથી, એટલે સ્વરૂપથી ઉત્પન્ન એમ કેવું. એટલે એક પ્રદેશની ઉપર દ્રષ્ટિપાત કરીએ તો એ એક પ્રદેશ તે પોતાથી છે અને એ બીજા પ્રદેશની અપેક્ષાથી એ નથી, એટલે સ્વરૂપથી એ ઉત્પન્ન નવો પ્રદેશ ઉત્પન્ન થાય છે એમ કહેવાનો આશય નથી. પણ એક પ્રદેશનું દ્રષ્ટિપાત જયારે કરીએ છીએ ત્યારે તે પોતાના સ્વરૂપથી છે અને પરરૂપથી વિનષ્ટ એટલે પરરૂપથી એ નથી એમ હોવાથી તથા સર્વત્ર બધે પરસ્પર અનુસ્યુતિથી રચાયેલા એક વાસ્તુ પણાવળે અને બધા પ્રદેશો એ કઈ એક એક પ્રદેશ જુદા જુદા જુદી જુદી જગ્યાએ છે એમ નથી, બધા પ્રદેશો એક સાથે સંકળાયેલા છે. જેમ માળાની અંદર મણકા છે તો એ મણકા બધા છૂટા છૂટા ગમે તેમ નથી, એ માળા રૂપે છે અને માળામાં એ મણકા એક પછી એક કેમ રહ્યા છે, કેમ કે એ બધામાં એક દોરો પસાર થાય છે એટલે માળા દરેક માળાની અંદર દરેક મણકો એના સ્થાને જ રહ્યો છે, માળામાં રહેલો દરેક મણકો એના સ્થાને જ રહ્યો છે, પણ છતાં એ બીજા મણકાથી જુદો છે અને એક મણકાની અંદર બીજો મણકો નથી, બીજા મણકામાં ત્રીજો નથી, એમ દરેક મણકો એ બીજા મણકાથી જુદો છે એટલે એમની વચ્ચે પરસ્પર વ્યતિરેક પણ છે પણ છતાંય બધા સાથે જોડાયેલા છે, એટલે કે એક દોરાથી એ બધા એમાં માળામાં જ રહેલા છે. એવી રીતે આ બધા પ્રદેશો છે તે બધા એ બધા પણ એ અનુસ્યુતિથી રચાયેલા એક વાસ્તુ પ્રમાણે, જો પેલો માળાની અંદર દોરો હતો તે અનુસ્યુતિ હતો, એવી જ રીતે આ એક વાસ્તુ પણ એટલે એક ઘર એક રહેઠાણ તરીકે વિચારીએ તો બધા પ્રદેશો એમાં જ રહેલા છે, એટલે એક વાસ્તુ પણ આવડે એ બધા પ્રદેશો ત્યાં રહ્યા છે. અને ત્યારે એ બધા પ્રદેશોની અપેક્ષાથી સાથે જોઈએ તો એમાં કાંઈ ઉત્પન્ન પણ નથી અને વિનષ્ટ પણ નથી, એટલે કે અનુત્પન્ન અને અવિનષ્ટ હોવાથી ઉત્પત્તિ સંહાર ધ્રુવાત્મક છે. હવે આ ઉત્પત્તિ સંહાર ધ્રુવાત્મક છે એટલે શું, કે જયારે આપણે પહેલા જોયું તે પ્રમાણે પ્રદેશ ઉપર એક પ્રદેશની ઉપર દ્રષ્ટિ કરીએ છીએ તો તે પ્રદેશ તેનાથી છે એમ છે, તો એ પ્રદેશ બીજા પ્રદેશની અપેક્ષાએ નથી એટલે એમ વિનષ્ટ, એમ ઉત્પત્તિ અને વિનષ્ટ એમ છે અને ધ્રુવપણે કાયમ રહે છે જે આપણે સમજ્યા છીએ. એટલે આવું છે છતાં પણ ખરેખર જોઈએ તો કઈ નવું ઉત્પન્ન થાય કે કઈ એમાંથી નાશ થાય એવું નથી અને બધા એક જ દ્રવ્યના છે, એટલે એ બધા એક વાસ્તુપણા વડે એમાં રહેલા છે, અનુસૂતિથી રચાયેલા એક વાસ્તુપણા વડે કોઈ ઉત્પન્ન પણ નથી અને કોઈનો નાશ પણ નથી, છતાં એમાં ઉત્પત્તિ સંહાર દ્રવ્યાત્મક છે એ આપણે સમજ્યા તે રીતે તે પ્રમાણે તે પરિણામો પોતાના અવસરમાં સ્વરૂપથી ઉત્પન્ન અને પૂર્વરૂપથી વિનષ્ટ હોવાથી પોતે દરેક પરિણામનો વિચાર કરીએ તો એ પોતાનો જે અવસર એટલે પોતાનો કાળ જે સમય એ પરિણામ છે તે પરિણામ તે સમયનું પરિણામ તે સમયે ઉત્પન્ન અને પૂર્વના પરિણામથી એ વિનષ્ટ છે, એટલે પૂર્વના પરિણામ રૂપ એ નથી, પૂર્વના પરિણામ રૂપ એ નથી, એટલે એમ એ પરિણામો પોતાના અવસરમાં સ્વરૂપથી ઉત્પન્ન અને પૂર્વરૂપથી વિનષ્ટ હોવાથી તથા સર્વત્ર પરસ્પર અનુસ્યુતિથી રચાયેલા એક પ્રવાહ પણ વડે, અહીંયા પણ એ આખો પર્યાયનો પ્રવાહ છે, એ કઈ છૂટા છૂટા કઈ પર્યાયો છે એમ નથી, એટલે એમ અનુસ્યુતિથી રચાયેલા એક પ્રવાહ પણ વડે અનુત્પન્ન અવિનષ્ટ હોવાથી, એટલે પ્રવાહની અંદર તો બધા જ પરિણામો છે, પ્રગટ પરિણામ એક હોય પછી એ પરિણામ પ્રગટ છે તે વિલીન થાય અને બીજું પરિણામ પ્રગટ થાય, એટલે એ અપેક્ષાથી આપણને ઉત્પાદ વ્યય દેખાય, પરંતુ આખો પ્રવાહ જોઈએ તો એ પ્રવાહમાં બધા જ પરિણામો છે એટલે એ અનુત્પન્ન અને અવિનષ્ટ છે. એટલે કે છે એક અનુસ્યુતિથી રચાયેલા એક પ્રવાહપણા વડે અનુત્પન્ન અવિનષ્ટ હોવાથી અને ઉત્પત્તિ સંહાર ધ્રુવાત્મક છે, એક એક પરિણામની અપેક્ષાએ ઉત્પત્તિ છે અને એનો વ્યય પણ છે અને ધ્રુવપણું પણ છે,
જેમ વાસ્તુનો રહેઠાણ ઘર જે વસ્તુ છે તેનો વાસ્તુનો જે નાનામાં નાનો છેવટનો અંશ એ પૂર્વ પ્રદેશના વિનાશ સ્વરૂપ છે, એટલે જે આ અંશ ઉપર દ્રષ્ટિ આપણે કરીએ છીએ એ એની પહેલાનો જે પ્રદેશ એની બાજુનો પ્રદેશ એમ કહીએ તો એના રૂપ નથી, એના અભાવ રૂપ છે, એના વિનાશ રૂપ છે. તે જ અંશ ત્યાર પછીના પ્રદેશના ઉત્પાદ સ્વરૂપ છે તથા તે જ પરસ્પર અનુસ્થિતિથી રચાયેલા એક વાસ્તુ વડે અન ઉભય સ્વરૂપ છે, એટલે બે માંથી એક સ્વરૂપ નથી. જયારે સમગ્રનો વિચાર કરીએ છીએ, વાસ્તુપણાનો વિચાર કરીએ છીએ તો તે આ રૂપે પણ નથી ને તે રૂપે પણ નથી, એ વાત અહીંયા સમજાવવામાં આવી છે. કે તે જ પરસ્પર અનુસ્થિતિથી રચાયેલા એક વાસ્તુપણા વડે એ અન ઉભય સ્વરૂપ છે. ઉભય સ્વરૂપ એટલે બંને હોય ત્યારે ઉભય સ્વરૂપ કહેવાય, અન ઉભય સ્વરૂપ એટલે બેમાંથી એકે સ્વરૂપ નથી. તેમ પ્રવાહનો જે નાનામાં નાનો અંશ પૂર્વ પરિણામના વિનાશ સ્વરૂપ છે તે જ ત્યાર પછીના પરિણામના ઉત્પાદ સ્વરૂપ છે તથા તે જ પરસ્પર અનુસ્થિતિથી રચાયેલા એક પ્રવાહપણા વડે અન ઉભય સ્વરૂપ છે. તો અહીંયા સુધી આપણે આ વિસ્તાર રાખીએ છીએ, એના પછી નો જે વિસ્તાર છે તે આપણે આવતા સ્વાધ્યાયમાં લઈશું. પૂજ્ય ગુરુદેવ આજે આ વાત આપણને સમજાવે છે. તો પ્રવચન સુધા ભાગ ચોથો પાના નંબર 236 અહીંયા બીજો પેરેગ્રાફ ઉષી પ્રકાર વે પરિણામ અપને અવસર મેં સ્વરૂપ સે ઉત્પન્ન ત્યાંથી શરૂ કરી અને પૂજ્ય ગુરુદેવ વિસ્તાર કરે છે તે આપણે લઈએ છીએ. इसी प्रकार परिणाम अपने अवसर में स्वरूप से उत्पन्न. आत्मा में परमाणु में छेद रहे अपने अपने अवसर में परिणाम उत्पन्न होता है, आगे पीछे नहीं, क्रमबद्ध कहते हैं. मोटा विरोध किया था क्रमबद्ध. वर्णी जी के क्रमबद्ध है પણ એક પીછે આજ પરિણામ હૈ એસા નહીં. આ તો કહે છે કે જે પરિણામ જે સમયમાં હૈ પીછે જે હોને વાલા હૈ વહી હોગા, ક્રમવાળું પરિણામ હૈ. બડી ચર્ચા હોય થી શેર કી સાથ, વર્ણી કી સાથ, ગણેશ પ્રસાદ તો કે ક્રમબદ્ધ હૈ પણ આ પીછે આજ પરિણામ આયેગા એસે નહીં. આ તો કહે છે આ પીછે આય હોગા, अपने अपने अवसर में परिणाम होगा, आगे पीछे नहीं. हा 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 मोटो मोटो से धर्म निगम्बर ना धर्म नाम है पर मोटा मोटा से. श्वेतांबर ने स्थान पास में भी बात है ही नहीं. ये तो क्या करो ना करो क्रिया काम के लिए मरी जाओ जाओ चौरासी अवतार. અહીંયા તો પરમાત્મા દ્રવ નો વિસ્તાર ઓર દ્રવ કા પ્રવાહ કમ પરિણામ દો બાત કહેતે હૈ. તો દો હી પરિણામ ક્રમ સે હોતા હૈ, ઉસકા પિંડ જો દ્રવ હૈ ઓર પ્રદેશ જીતના હૈ અસંખ આદિ આકા સ્વરણ. તો એ અસંખ પ્રદેશ મેં એક વસ્તુ એક ચીજ હૈ. હવે એના અહીંયા તો કહેતે હૈ કે અસંખ સિદ્ધ કરના હો તો કેસે સિદ્ધ હો. કે એક પ્રદેશ ઉપર નજર કરને સે એ ઉસકો ઉત્પન્ન કહેને મેં આયા હૈ. ઉત્પન્ન નયા ઉત્પન્ન હુઆ એસા નહીં. લક્ષ્ય ને એક પ્રદેશ લિયા તો ઉત્પન્ન કહેને મેં આયા હૈ, દૂસરા પ્રદેશ કી અપેક્ષા વિનશ કહેને મેં આયા હૈ, અને હૈ છે હૈ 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 ઉસકે ધ્રુવ કહેને મેં આયા હૈ. બરાબર હૈ એસે પરિણામ અપને અપને અવસર મેં જો પરિણામ આનંદ ગુણ કા જો હોતા હૈ, એ પરિણામ અવસર અપને અપને અવસર મેં હોતા હૈ, દૂસરે સમય મેં ભી અપને અવસર મેં હોતા હૈ, તીસરે મેં અપને અવસર મેં હોતા હૈ. તો અપને અપને પરિણામે ઉત્પન્ન હોતા હૈ, ઉસકો દેખના હો તો હૈ રખ ગયા તો ઉસકો ઉત્પન્ન કહેને મેં આયા હૈ. ગુરુ કી પહી આઈ થે ઉસકો વ્યય કહેને મેં આયા હૈ.
तो उसको ध्रुव कहने में आया, मेरे पर्याय को ध्रुव कहने में आया है। समझा क्या कहीं? आज समझी ने करना क्या? ये चीज ऐसी है, ऐसा जान करके अंतर्मी दृष्टि वेद ऊपर नहीं जाना। असंग प्रदेश का भेद भी नहीं, अनंत पर्याय का परिणाम का भेद भी नहीं। अभी भगवान राम जी देखिए ना, वहां भी रहने वही आते हैं वाला मत ये भी तो नवमी गृह में गई है जैन साधु दिगंबर होकर, ये भी सक्रिया भी है ही नहीं। मुनिव्रत धार अनंत बैर गृह उठ जायो, ये भी क्रिया पर भी है ही नहीं। श्यामाचार्य तो साधु नाम धरावे उसके माटे चौका दर्शन देते हैं, चौका में सब आहार पानी उसके माटे बनाता है देता है, तो अच्छा मूल गुण में ठेकाना नहीं। ऐसा न दे तो उसके निर्दोष बनते नहीं, ऐसा कहा के निर्दोष निर्दोष से पानी पानी कमण करा। उसके माटे बनाता चौका ग्रास जाए जितना है ना जोता है सब बना रहे व्यवस्थित पानी, एक पानी का निर्णय संजीव। सब हिंसा, ये तो आचरण भी सच्चा, व्यवहार आचरण सच्चा नहीं, नीचे ही तो दृष्टि झूठी है। उसमें धर्म मानते हैं तो दृष्टि मिथ्यात है। धर्म तो प्रभु आत्मा असंग प्रदेश है ऐसा भेद भी लक्ष्य छोड़ देना, अने आत्मा में अनंत परिणाम क्रमस्तर होता है ये क्रमस्तर की दृष्टि भी छोड़ देना, और दृष्टि अखंड आनंद कण प्रभु है अंदर अभेद है, ये ऊपर दृष्टि करने से धर्म की पहली शुरुआत संजन दर्शन की प्रथम शुरुआत होती है। ये बिना सब एकड़ा बिना ना मिला है। सुन सुन हा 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 पड़े पंच महावर्तना परिणाम करे परिसंस्रण करे उगाड़े पे हमें पर अंदर में राज की क्रिया ही मेरी है, अने उससे मेरे कल्याण होगा, तो ये मिथ्या दृष्टिकोण है, ये जैन है नहीं। दिगंबर धर्म कोई पक्ष नहीं, पंथ नहीं, वाड़ा नहीं, वस्तु का स्वरूप है ये चीज है। ये आए कहते हैं वस्तु का ऐसा स्वरूप है कि परमाणु एक प्रदेशी, आत्मा असंग प्रदेशी, कालाणु एक प्रदेशी, धर्मास्थी का असंग प्रदेशी, धर्मास्थी असंग प्रदेशी, आकाश अनंत प्रदेशी, तो दरेक पदार्थ में ये उसका प्रदेश है, तो एक रूपये देखो तो समग्र एक है, पर एक प्रदेश क्यों लक्ष्य करने से ये प्रदेश उत्पन्न करने में आता है, उत्पन्न नया उत्पन्न होता है ऐसा नहीं, उत्पन्न और गुरु की अपेक्षा गए अपेक्षा ध्रु, ऐसे आत्मा में कर्म सर एक से एक परिणाम होता है। माला में देखो जो एक पीछे एक मोती है, क्या क्या पीछे है, जिस स्थान में है क्या है, हम आत्मा में जिस अवसर है जो परिणाम है वो इस परिणाम अवसर परिणाम है। हरी व्याख्या ये परिणाम अपने अपने अवसर में होता है।
આ શરીર જે છે દેખો આ પર્યાય હૈ એસા અંતિય એ પર્યાય તો ઉસ સમય હોને વાલી હૈ એસી હોતી હૈ આત્મા સે નહીં ઓર પુરુ કી પર્યાય સે હી પર્યાય હોતી હૈ એસા નહીં હા એસી પર્યાય હોતી હૈ અપને સે હૈ કે પર્યાય કો દેખને સે ઉત્પન્ન હૈ ઓર પુરુ કી પર્યાય કા અભાવ તો નષ્ટ હૈ પર્યાય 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 હૈ અપેક્ષા ધ્રુવ હૈ જીણો હોય માર્ગ નો જીણો બાપુ અત્યારે તો ગડબડ કરી નાખી બધી મૂળ વસ્તુ ના ભાન વિના પ્રવૃત્તિ ની ક્રિયાકાંડ માં એ પણ સાધારણ ક્રિયાકાંડ હે ભલે જંગલ મેં રહે એ કિલા વનવાસ મેં રહો પંચ મહાવર પાળો સમ્યક દર્શન વિના એ સબ એકડા વિના ને મીંડા હે ये कोई भव का अभाव करने की चीज नहीं आए तो परमात्मा परमात्मा है भी कहते हैं कि असंग स्वदेशी है और अनादि अनंत पर्याय भी उसे प्रवाह क्रम में एक प्रवाह क्रम है वो प्रवाह क्रम विस्तार क्रम जैसे एक पीछे एक एक प्रदेश प्रवाह क्रम एक पीछे एक पर्याय તો એ જ્યાં જે સમય પર્યાય હોગી ત્યાં તે હોગી અને અસંગ પ્રદેશમાં પણ જે સ્થાને જે પ્રદેશ હે ત્યાં એ હતું હા હા તો જબ જબ પર્યાય અપને અવસરમાં હોગી તો આત્મા કો કરના ક્યા પણ એ અવસરમાં હોગી એસા નિર્ણય જબ કરતે હૈ તો ઉસકી દ્રષ્ટિ દ્રવ્ય ઉપર જાતી હૈ क्या परिणाम द्रव्य में से आया तो द्रव्य जो विनायक चिदानंद प्रभु है ऐसी दृष्टि जाने से कर वो लक्ष्य नजरिया गया पर्याय द्रव्य में द्रव है वो पर्याय में जानने में आता है पर पर्याय में द्रव्य आता नहीं समझ में आया અપને અપને અવસર મેં ઉસકી દ્રષ્ટિ કરને સે પૂર્ણાનંદ ગાન આદ પ્રભુ ચૈતન ભગવાન આત્મરામ ઉપર પૂર્ણ સ્વરૂપ ઉપર દ્રષ્ટિ કરને સે વર્તમાન પરિણામ મેં દ્રવ્ય કા જ્ઞાન શુદ્ધા પૂર્ણ આતા હૈ છતાં વો પર્યાય મેં દ્રવ્ય આતા નહીં क्या किया जो अपनी पर्याय में अवसरे पर्याय होती है ऐसा निर्णय जब कर रहे हैं तो किसका परिणाम अवसर आता है कि द्रव का तो ये द्रव क्या है चैतन्य प्रभु भगवान पूर्णानंद भेद है उसकी दृष्टि करने से क्रमसर परिणाम का भी ज्ञान होता है और विस्तार क्रम जो प्रदेश है उसका भी ज्ञान होता है पर दर्शन अभेद करे कब अभेद में आप मूल भेद भी नहीं पर्याय भेद तो नहीं राग तो नहीं आई बात है लू नहीं लू है લુ હોય છે લોકો કેટલા બિચારા ગભરાઈ જાય છે લુ લું લું કહેતા ને ગરમ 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 તો આ લુ કરતા તો અંધગણી લુ પહેલી નરક મેં શરીર એસા હૈ કે આયુષ નાશ ન હો જબ લગ આયુ રહે તબ લગે રહેગા હા આજનો સ્વામી શારદા બેન બા એને ઉલટી થઈ કઈ બહુ આખર કે એમાં સવારે પૈસા કરે એમાં એ આંતરમાં રડ પડી ગઈ એ બી ઉદર થઈ ગઈ એમાં દેશ આ તો જળ હે
વાળી દેતા. બેન ને ત્યાં રાજકોટ માં વધારા થાય ને 5000 રૂપિયા એ પણ એ બેન બેન દીકરી ને બ્રહ્મચારી શારદાબેન નામ અહીં તો નામ આવડતું નથી શારદાબેન ની બા ઉલટી થઈ ઉલટી તૂટી ગયો પણ એ સમય તે હોને વાળા હતા જડકી અવસ્થા ઉસ સમય આને વાળી હતી એમ આત્મા મેં ભી જોઈ સમય અરે મેરે કો એસા હું એસા પરિણામ એ સમય આને વાળા થા નિશ્ચિત જ હૈ આગે પીછે કભી હોતા હૈ નહીં આખરી વાત છે ભાઈ હિન્દુસ્તાન મેં એ વાત થઈ નહીં હતી ક્રમબદ્ધ જો સમય જો હોને વાળે હૈ ઉસ સમય હોગી એ વાત હિન્દુસ્તાન મેં નહીં થી વર્ણિજી એવા પાસે નહીં થી વર્ણિજી તો બચારા કેટલા વિષ્ણુ હોતા નથી આપણું આ વાત જ નહીં થતી જે ભાઈ હમણાં લખાણ કે ભૂપી ચંદી જયપુર ક્રમબદ્ધ નો લેખ લખે છે જે સમય પરમાણુ કી અને આત્મા કી પર્યાવરણ એ હોગી આગે પીછે નહીં પણ ઉસકી દ્રષ્ટિ કહા હૈ એ પર્યાય ઉપર દ્રષ્ટિ નહીં દ્રષ્ટિ જીસને સે પર્યાય હોતી હૈ ક્રમસર એ દ્રવ કા હા સર્વિશુદ્ધ અધિકાર માં લે સમયસાર ક્રમ નિયમિત દરેક દ્રવ્ય કી ક્રમે પર્યાય નિયમિત જે હોને વાળી હોગી પણ ઉસમે ઉસકા તાત્પર્ય ક્યા અકર્તાપણા પાસે સર્વિશુદ્ધ અધિકાર અકર્તાપણા ને ક્રમબદ્ધ કા નિર્ણય હૈ ક્રમબદ્ધ પર્યાય હો ઉસકી દ્રષ્ટિ ક્યા નહીં મેં તો જ્ઞાતા હું દ્રષ્ટા હું રાહ કાય કરતા નહીં પર્યાય કભી કરતા નહીં ક્રમસર હોતી હૈ મેં કરના ક્યા બહુ આખરી વાત ભાઈ વિતરાગ સર્વજ્ઞ પરમેશ્વર ત્રિલોકનાથ ઉત્કાર ધર્મ બહુ સૂક્ષ્મ અત્યારે તો બધી ગડબડ થઈ ગઈ એટલે સોનગઢ નું એકાંત છે એમ પોકાર કરે વિરોધ કરે ખરો બાપા જેમ છે તેમ છે સોનગઢ વાળા વ્યવહાર થી નીચે કહેતા નથી નિમિત્ત પરમા હોતા કહેતે નહીં તો વાત આજે અપને સમય મેં હું તેના નિમિત્ત હોવા કહા આયા હા વ્યવહાર રાગ હારી દયાદાન તો બંધ કા કારણ હૈ ઉસકે સમ્યક દર્શન હોતા હૈ રાગ સે હટાકર રૂચિ હટકર પર્યાય કી રૂચિ ભી છોડકર જે સમય જે પર્યાય હોને વાળે ઇસકી ભી રૂચિ છોડકર વિનાયક પ્રભુ અંદર ભગવાન પૂર્ણ આનંદ અનંત ગુણનો સાગર અનંત ગુણ વાળાય નહીં અનંત ગુણ સાગર સ્વરૂપ ભગવાન એ ઉપર દ્રષ્ટિ જાણે છે સમ્યક દર્શન હોતા હૈ સમ્યક નામ સચ દર્શન ભગવાન એતા આત્મા હૈ આત્મા જૈસા હૈ એસી પ્રતીત મેં ઉસકી દ્રષ્ટિ હોને હોતા હૈ ઉસકા નામ સમ્યક સચ દર્શન જૈસા પ્રભુ આત્મા હૈ સચ પિછાડી આનંદ એસી પ્રતીતિ ના દર્શન ઓ તરફ ઝુકને હોતા હૈ ક્રિયા કામ વાત કરે ને ક્રૂડ કરે લાખ વાત ની વાત આપે નહીં ચઢાવા ને લાખ વાત ની વાત નિશ્ચય રાણો છોડી જગત દંડ ફંદ
निज आत्म ऊर जाओ छठा माता है पर क्या विचार नहीं वांछन नहीं अरे जगत चढ़ जाए खाना चला जाए देहनी तिथि पूरी थवानो काल छूटी जाए बापू से नहीं करूं हो तो पछी रसगू नहीं मत आई बड़ा पैसा दारो करोड़ोपति अबजोपति धर्म नहीं खबर न मिले कि आई थी मरी ने त्रियंत टोर में जाए पशु में जाए हाँ हाँ बाहर में इतना प्रसिद्ध हो अमीरो रुपया बे जना तो देखा है तुम्हारा सेठ 50 करोड़ मुंबई में आया था ना मना 50 करोड़ मना अपना शांति प्रसाद राहु 40 करोड़ अँ बहुत घनी बार आया कलकत्ता में आया था क्या गम में गया था अँ आया था मुंबई आया 40 करोड़ एक तीसरा अपना वाणी आया गोवा में गुजरी गया हमारा 2 वर्ष मैं अब 40 करोड़ एनो दीको मैं आयो था मुंबई दर्शन करवा बस शू भूल में मरी गया मारी नाख्या ये तो धूड़ है जड़ मेरी चीज है आत्मा की चीज है तो आत्मा की मानना है तो मिथ्या भ्रम है ज्ञान आए तो पर्याय दृष्टि में रहना वो भी मिथ्या दृष्टि है तो भी पर मेरा मानना पैसा मेरा बायरी मेरी कुटुंब मेरा अरे मेरा ही चीज तेरे में कहाँ है तेरे में है नहीं उसको मेरा मानना हा हमारो दीकरो हमारा लड़का है आ दीकरा नहीं वो कौन दीकरा लड़का बापू ये तो परद्रव है सुमन भाई दीकरो छे एमनो 8,000 नो पगार छे एनो पण एनो दीकरो कोने होतो आत्मा ने दीकरा केवा आई तो एक समय के पर्याय ऊपर भी दृष्टि नहीं एक पर्याय एक समय के पर्याय जीतना आत्मा नहीं और भगवान सत द्रव्य ने सत्ता गुण ऐसा भेद भी जन नजर में नहीं आई बात है दुनिया की बीजी जात है अंदर देश से भिन्न कर्म से भिन्न प्रभु राग दयादान भक्ति का राग से भी प्रभु तो अंदर भिन्न है एक समय की पर्याय से भी भिन्न है अवसर पर्याय होगी ऐसा निर्णय करने वाला ज्ञाता दृष्टा को नजर जाएगा और अकर्ता वो हो जाएगा राग कर्म पर्याय का भी अकर्ता हो जाएगा हाँ समझने का सार ये है परमात्मा त्रिलोकनाथ जैसे ज्ञान में अंदर देखा ऐसा कथा ऐसा ऐसी बात कोई परमेश्वर सर्वज्ञ शिवाय अलावा क्या है नहीं जैना संप्रदाय में है उसकी खबर नहीं और दूसरा संप्रदाय में तो आवाज है ही नहीं सितंबर ने थानकवासी सिस्टम है जैन उसमें आ बात है नहीं आखिरी बात है दिगंबर संप्रदाय कुछ पंथ नहीं तो वस्तु का स्वरूप है भगवान आत्मा ना परमाणु जो एक एक ये भी परमाणु है क्षेत्र एक प्रदेश है इसकी पर्याय अनादि अनुभूति है इस अवसर है अवसर है उसका समय में पर्याय होती है पर उसका उपयोग ज्ञान करने के माध्यम
અને અપને આત્માને અસંગ પ્રદેશી ક્ષેત્ર પ્રભુ અપના ઘર અસંગ પ્રદેશ હૈ વો ભી એક પ્રદેશ દૂસરા પ્રદેશ મેં નહીં એ અપેક્ષા સે અસંગ પ્રદેશ સિદ્ધ હોતા હૈ અને પર્યાય એક પીછે એક હોતી હૈ તો એક પર્યાય મેં દૂસરે નહીં તબ અનંત પર્યાય સિદ્ધ હોતી હૈ યે અનંત પર્યાય વો અસંગ પ્રદેશ કા સિદ્ધ કરને સે દ્રષ્ટિ દ્રય ઉપર જાતી હૈ સમજ મેં આયા આંખોં કામ છતાં આ બધી ગાથાઓ જે 97 અને 98 અને 99 મેં હા અનુસૂચિ હતી વેગ પ્રવાસ દ્વારા અનુત્પન્ન ઉત્પત્તિ સા દુર્ઘાટન હૈ ક્યાં ક્યાં દરેક દર મેં જો સમય સમય પરિણામ હોતા હૈ સહનાદી હમ તો ઉસમે એક એક પર્યાય કે લક્ષ કરને સે ઉત્પન્ન દૂસરી પર્યાય કે અપેક્ષા જાય અને છે હે અપેક્ષા ધ્રુવ એસે અનાદી અનંત પર્યાય પ્રવાહ ક્રમ કા નિર્ણય કરને સે વિનાયક ભગવાન પૂર્ણાનંદ પ્રભુ એ ઉપર દ્રષ્ટિ જાની જોઈએ તબ ઉસકા નિર્ણય સત્તા હોતા આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખનામ બોલીએ. Thank you.